ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આ છે ડાકોરના ગોટા. ફ્રેન્ડ્સ, દિવાળી આવી રહી છે. થોડાક તમે પ્રીમિક્સ ઘરે બનાવીને રેડી રાખો તો કોઈ પણ ગેસ્ટ આવે તો લંચ, ડિનર કે બ્રેકફાસ્ટ તમે ઇન્સ્ટન્ટ રેડી કરી શકો. એના માટે મેં આ પ્રીમિક્સ મૂક્યું છે. તો આજે આપણે ડાકોરના ગોટાનું પ્રીમિક્સ, ડાકોરના ગોટા અને બીજી પણ એક રેસીપી બનાવીશું. એનો વિડીયો હું પછી મૂકીશ. તો સૌથી પહેલાં તમારે 250 ગ્રામ આ ચણાની દાળ છે એને 8 થી 10 મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકી અને એને સાઈડ ઉપર રાખવાની છે. એ ઠંડી થાય ને ત્યાં સુધી આપણે મસાલા શેકવાના છે. તો એના માટે મેં 2 ટેબલસ્પૂન આ ધાણા લીધા છે, 1 ટેબલસ્પૂન કાળા મરી, 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી વલિયારી અને 4 લવંગ. બસ આ જ મસાલા છે, બહુ તમારે કશું નથી કરવાનું. હવે આને તમારે 3 થી 4 મિનિટ સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે. એનો કલર પણ ચેન્જ થશે અને એકદમ મસ્ત અરોમા આવશે. બસ જો આ શેકાઈ ગયું છે. હવે એને સાઈડ ઉપર રાખો. હવે આપણે બીજા મસાલા રેડી કરીએ. તો એના માટે 1 ટેબલસ્પૂન તલ છે, આ સ્વાદ પ્રમાણે મીઠું છે, મેં 1 ટેબલસ્પૂન નાખ્યું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે. ચપટી હળદર, 1 ટેબલસ્પૂન લાલ મરચું અને 2 ટેબલસ્પૂન ખાંડ અને એમાં અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ. આ મસાલા આપણા રેડી થઈ ગયા. હવે આ જે ધાણાવાળું મિક્સર હતું ને એને તમારે આવું દરદરું પીસી લો અને એને તમે ડીશમાં કાઢી લો. હવે એ થઈ જાય ને એટલે જે ખાંડ હતી ને, તમારે ખાંડ અને લીંબુના ફૂલનું મિક્સર હતું એને પણ આવી રીતે પાવડર કરી લેવાનું છે. એટલે હવે આપણું પ્રીમિક્સ માટેના મસાલા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હવે આપણી દાળ પણ ઠંડી પડી ગઈ છે. તો ચલો એને પહેલાં આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો આવું કોર્સલી ગ્રાઇન્ડ કરવાનું છે અને તમારે એને ચાળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ઘણા લોકો એવું પણ કરે કે ભાઈ તૈયાર કકરો લોટ લાવીને શેકવાનો, પણ એ થોડુંક ટ્રિકી છે. એમાં કલર જલ્દી ચેન્જ થઈ જાય શેકાયા વગર. આમાં કશું જ નહીં થાય. બહુ જ સરસ તમારી દાળ શેકાશે અને લોટ પણ સરસ બનશે. બસ આવું ચાળી લેવાનું. છેલ્લે આટલું કચરું નીકળે એને કાઢી નાખવાનું. જો એકદમ સરસ દરદરો આપણો લોટ થઈ ગયો ને એક સરખો કલર છે, સેટ પણ ચેન્જ નથી. હવે એમાં આપણે આ બધા મસાલા મિક્સ કરી દઈએ. જે ધાણાવાળું હતું એ અને લાલ મરચાંવાળું મિક્સર હતું અને બધું જ તમારે બરાબર મિક્સ કરી લેવાનું છે. એટલે કે આપણું એક પ્રીમિક્સ હવે રેડી થવાની તૈયારી છે. હવે 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. આ થોડું વધારે છે એને સાઈડ ઉપર રાખવાનું, મારે બીજું પણ કામ છે. એટલે અડધી ચમચી અંદર બેકિંગ સોડા એટલે કે આપણો મીઠો સોડા અને એની ઉપર એ તેલ ઉમેરી અને તમારે આ લોટને મૂવાનું છે. એટલે હવે આ પ્રીમિક્સમાં તમારે દૂધ સિવાય કશું જ ઉમેરવાનું નથી. અને આવો થોડો લોટ મોયેલો હશે ને તો તમારા એ ગોટા જે છે ને એકદમ ખસ્તા અને બહુ જ સરસ થશે. તમે આ ટ્રીક ચોક્કસથી ટ્રાય કરજો. તમે થોડોક લોટને મોઈને ભરજો. જો હવે આપણું પ્રીમિક્સ રેડી થઈ ગયું છે. એકદમ ઠંડુ પડે એટલે તમારે એરટાઇટ કન્ટેનરમાં તમારે એને ભરી દેવાનું છે. જો તમે બહાર રાખશો તો 2 મહિના રહેશે અને ફ્રીજમાં રાખશો તો 6 મહિના સુધી એને કશું જ નહીં થાય. હવે આપણે ગોટા બનાવવા માટે જે લોટ રાખ્યો છે ને એમાં તમારે હસેકું દૂધ ઉમેરી અને ખીરું બનાવી દો. તમને થશે કે આ ખીરું ઢીલું થઈ ગયું છે. ના, આપણે જ્યારે એને રેસ્ટ આપીને પછી જોઈશું ને ત્યારે તમે જોજો બધું જ દૂધ એબ્સોર્બ થઈ ગયું હશે ને આપણું ખીરું સરસ થઈ જશે. અને ઉપરથી આપણે દૂધ ઉમેરવું પણ પડશે. અત્યારે હવે એને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપીએ. હવે જો આપણું પ્રીમિક્સ પણ રેડી છે અને લોટ પણ સાઈડ ઉપર તૈયાર થઈ ગયો. હવે જુઓ 15 મિનિટ પછી બધું જ દૂધ એબ્સોર્બ થઈ ગયું. ઉપરથી મેં કીધું હતું ને એમાં આપણે દૂધ ઉમેરવું પણ પડ્યું. બસ હવે થોડોક સોફ્ટ કરી અને 2 પાર્ટ પાડી દો. ધીરે ધીરે અંદર દૂધ ઉમેરવાનું, જેમ જેમ તમારે જે ગોટા બનાવતા જાઓ એ રીતે. બસ આવી રીતે ઉમેરતા જાય અને ગોટા બનાવવાના. ફ્રેન્ડ્સ, ત્યાં તમે ડાકોરમાં જાઓ ને તો એ લોકોના તો મોટા મોટા તાસણા હોય એટલે એમના ગોટા મોટા પણ બહુ હોય. આપણા ત્યાં આપણે લિમિટેડ એડિશનવાળા છે એટલે નાના તાસણામાં અને નાના નાના ગોટા ઉમેરીશું. પણ સ્વાદમાં તમારે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. સ્વાદ એકદમ પરફેક્ટ બનશે અને મારી મેથડ પણ એકદમ પરફેક્ટ છે અને પ્રીમિક્સ તમારું બહુ જ સરસ બનશે. જો ગોટા એકદમ ખસ્તા અને સરસ બન્યા છે. હું તમને તોડીને પણ બતાવીશ. જો આ રીતે તમારે બધા જ ગોટા તૈયાર કરી દેવાના છે. થોડો લાઇટનો ઇસ્યુ છે એટલે તમને એવું લાગે કે બહુ ડાર્ક છે, પણ આવવા જ ત્યાં પણ હોય છે. અને જુઓ અંદરથી કેટલા સરસ છે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક યુ.